શું તમારો સંભારો ટેસ્ટી નથી બનતો કે બરાબર બનતો નથી? તો તમે એકવાર આ મારી રીતથી બનાવીને જુઓ, એકદમ ટેસ્ટી બનશે અને તમે 2 રોટલીની જગ્યાએ 4 રોટલી ખાશો અને શાકની તો બિલકુલ જરૂર નહીં પડે. કોબીના આપણે મીડિયમ થિકનેસવાળા આ રીતે આપણે મોટી મોટી ચીરીઓ કરી લઈશું. કોબીના સંભારામાં એક જ વસ્તુ મેઇન હોય છે અને એ છે કે કોબીનો સંભારો છે એ કડક રહેવો જોઈએ, તે સોફ્ટ ના થઈ જવો જોઈએ. જો સોફ્ટ થઈ જાય તો તે શાક બની જતું હોય છે. તો આ બાબતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તે હું તમને આગળ રેસીપી દરમિયાન જણાવીશ કે કોબીનો સંભારો કઈ રીતે કડક રહેશે. સંભારો બનાવવા માટે મેં અહીં કોબીની આ રીતના મોટી મોટી સ્લાઇસ કરી લીધેલી છે અને તેની સાથે સાથે એક નાના ટમેટાને ઝીણું સમારી લીધેલું છે અને 2 તીખા લીલા મરચાંને ઝીણા સમાર્યા છે અને 1 ઇંચ આદુના ટુકડાને ઝીણું સમારી લીધું છે. એક કઢાઈમાં 4 મોટી ચમચી જેટલું તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો અહીં તેલ ગરમ થઈ ગયું છે તો એક નાની ચમચી જેટલી આપણે રાઈ એડ કરીએ. રાઈ ફૂટવા લાગી છે તો એક નાની ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને હવે 7 થી 8 લીમડાના પાન અને પિંચ ઓફ હિંગ એડ કરીએ અને તેની સાથે સાથે લીલા મરચાં અને આદું જે છીણેલું હતું એ પણ આપણે એડ કરીશું અને એકવાર આપણે ચમચાથી બધું હલાવી લઈએ અને હવે આપણે કોબીની સ્લાઇસ એડ કરીશું. હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ અને તેની સાથે સાથે એક નાની ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું અને હળદર પાવડર છે અત્યારે જ એડ કરી દેવાનું, એટલે કલર છે સરસ આવશે. હવે ધીમા તાપે જ આને આપણે 2 મિનિટ જેટલું ચડવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે તો ઢાંકણ ઓપન કરીશું અને એકવાર આપણે હલાવી લઈએ. તો તમે જોઈ રહ્યા છો કે ઓલમોસ્ટ આપણો જે સંભારો છે એ કૂક થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે ટામેટાં એડ કરીશું. સંભારાને હવે 3 મિનિટ જેટલું આપણે ખુલ્લો ચડવા દઈશું. 3 મિનિટ થઈ ગઈ છે તો સંભારો આપણો એકદમ પરફેક્ટલી બનીને રેડી થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈએ અને ઉપરથી ફ્રેશ લીલા ધાણા આપણે એડ કરીશું. તો આવો પરફેક્ટ અને એકદમ ટેસ્ટી એવો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો તમે આને રોટલી સાથે અને દાળ ભાત સાથે પણ લઈ શકો છો. તો તમે ક્યારે બનાવો છો આવો કોબીનો સંભારો એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.